नमस्ते विद्यार्थी मित्रों, तो आपणे बेटा प्रथम सत्रना ग्रामरना बे चेप्टर भणी गया, रिविजन अने द सिम्पल प्रेजेंट टेन्स द सिम्पल पास्ट टेन्स। हवे आजे आपणे जोईशुं द प्रेजेंट कंटीन्यूअस टेन्स एटले चालू वर्तमान काळ। तो चालू वर्तमान काळना पहले तो मुख्य क्रियापद कया कया छे ए आपणे जोवानुं छे। तो एम, इज अने आ त्रण मुख्य क्रियापदो छे। पण अहींया चालू वर्तमान कालना नियमो शुं छे बेटा ए पहेला आपणे भणीशुं। तो एनी वाक्यरचना, एनी वाक्यरचनामां अने जे क्रिया तमे बोलो छो ए क्रिया त्यारे तमारी चालू छे ए दर्शाववा माटे चालू वर्तमान कालनो उपयोग करवामां आवे छे। दाखला तरीके जो वाक्यरचनामां करता पहेलो आવશે કરતા, કરતા એટલે સબ્જેક્ટ જે મેઇન વ્યક્તિ છે તે, બીજું છે વત્તા आईएनजी लगावता पहला नियमों तमने पहला बराबर खबर पड़ी जोईए। आईएनजी लगावती वक्त कया नियमों ध्यान में राखवाना छे, तो पहलो नियम ए छे के क्रियापद नो छेल्लो अक्षर ई आपेलो होय तो ई काढी નાખીને आईएनजी લગાવો, બરાબર। પછી દાખલા તરીકે જુઓ કે વી આર રાઇટિંગ, વી આર રાઇટિંગ, ડબલ્યુ આર આઈ ટી આઈ એન જી। તો અહીંયા રાઇટિંગ માં શું છે બેટા, ડબલ્યુ આર આઈ ટી ઈ રાઇટ નું સ્પેલિંગ, પણ અહીંયા ઈ આપેલો હોય તો प्रश्न बना त्यारे प्रेजेंट टेन्स अंदर जोयुं, बराबर, पास्ट टेन्स अंदर जोयुं, एवी ज रीते अहीं नियम हु व्यक्ति माटे बतावामां आवे छे, वोट वस्तु के पदार्थ माटे, वेन समय माटे, अने वीज पसंदगी माटे, हाउ मेनी ने हाउ मच संख्या ने जत्थो बतावा माटे वपराय छे। अहींया खाली जगह आपणे जोईशुं बेटा, तो करेक्ट तमे दरेक खाली जगह नो नियम तमने समजण पड़शे आईएनजी केवी रीते लगावानो छे। पहली खाली जगह छे ललित, ललित खाली जगह फॉर यू, फॉर यू कौश में आप वे डबल्यू ए आई टी, बराबर, डबल्यू ए आई टी। अहीं शुं आवशे ललित, पछी तमे डायरेक्ट क्रियापदे आईएनजी लगावशो तो तमारे खाली जगह खोटी पड़शे। ललित पछी शुं आवे त्रीजो पुरुषी पदार्थ जे एटले इज, अने वेट मां डबल्यू ए टी आई एन जी, ललित इज वेटिंग फॉर यू। ओके बेटा, समझ पड़ी। आईएनजी लगावाना नियमो दरेक क्रियापद पछी तमे ध्यान राखजो केवी रीते थाय छे। बीजी खाली जग्या छे आई, खाली जग्या अ स्टोरी, तो आई नी साथे शुं कया क्रियापद नो उपयोग करशो बेटा तमे, एम, बराबर, आई एम। अहींया तमने કૌંસમાં આપ્યું છે રાઈટ, હમણાં જ આપણે જોયું રાઈટ, તો અહીંયા ક્રિયાપદ નો છેલ્લો અક્ષર ઈ છે તો ઈ કાઢી નાખીને આઈએનજી થશે, આઈ એમ રાઇટિંગ, બરાબર। ત્રીજું છે કિરણ, ખાલી જગ્યા સંસ્કૃત, કિરણ ખાલી જગ્યા સંસ્કૃત, અહીંયા આપ્યું છે લર્ન, એલ ઈ એ આર એન, અહીંયા કોઈ ઉપયોગ થતો નથી કોઈ પણ નિયમ નો, તો અહીંયા કિરણ પછી ઈ સુકવાનો અને લર્નિંગ પછી તરત જ આઈએનજી, એલ ઈ એ આર એન આઈ એન જી। ઓકે, ચોથી ખાલી જગ્યા છે દે આર, ખાલી દે ખાલી જગ્યા અંડર અ ટ્રી, દે ખાલી જગ્યા અંડર અ ટ્રી, અહીંયા આપણે જે સીટ, જો અહીંયા નિયમ બદલાય છે સીટ, આપણે જેમ ભૂતકાળની અંદર જોયું તો છેલ્લો અક્ષર વ્યંજન હોય એની પહેલા એક સ્વર હોય તો છેલ્લો અક્ષર બેવડાઈ જશે, તો અહીંયા પણ છેલ્લો અક્ષર બેવડાઈને જ આઈએનજી પ્રત્યય લગાવવો પડશે। તો દે અહીંયા જે છે તો દેની સાથે કયું ક્રિયાપદ આવશે, આ, દે આર સિટિંગ, તો સિટિંગ
ઈડી લગાવવાનું હતું અહીંયા તમારે આઈએનજી લગાવવાનું છે બીજું કે બે સ્વરો છે ત્યારે પાછો આઈએનજી પ્રત્યે છેલ્લો અક્ષર બેવડાશે નહીં આઈએનજી તો લાગશે પછી છેલ્લો અક્ષર બેવડાશે નહીં એ જ ઉદાહરણ તરીકે આપણે બીજું જોઈએ બેટા दमंकी दमंकी खाली जगह बनाना बनाना जुओ अहीं मैं शू करो अक्षर टी तो एना पहला एक स्वर छे तो आप डबल टी आई एन जी कर टी छे आगे के स्वर छे बेटा बेउ स्वर साथ आप तो इट मां छेलो टी बेवड़ा से नहीं क्लियर ध्यान रखो बेटा एक स्वर हसे तो छेलो अक्षर बेवड़ाई थशे अने बे स्वर साथे आप्या हसे तो छेलो अक्षर बेवड़ा से नहीं फक्त आईएनजी लागशे तो ए शुं हशे मंकी इज ईटिंग ओके बेटा चलो आगळ खाली जग्या मंग छत्री खाली जग्या मंग खाली जग्या विथ अस खाली जग्या विथ अस અહીંયા તમને પ્રશ્ન વાક્ય છે તો પ્રશ્ન વાક્યમાં બનાવવા માટે આપણે આની સાથે સૌથી આગળ લખીએ છીએ બરાબર બેટા તો ઉમંગ છે અહીંયા જોવો તો ભાઈ ઉમંગની સાથે શું આવે ઈઝ તો અહીંયા ઈઝ ઉમંગ અહીંયા છે તમારે ખાલી જગ્યામાં કમ સી ઓ એમ ઈ અહીંયા તો કેમ લાગુ પડે છે ઈ કાઢી નાખીને આઈ એન જી तो इज उमंग कमिंग विथ अस सी ओ एम आई एन जी बराबर बेटा समझ पड़ी छे चलो बीजो छे खाली जगह वी खाली जगह का छत्री छे साथी खाली जगह वी खाली जगह फास्ट અહીંયા છે રન આર યુ એન બરાબર અહીંયા વી આપ્યું છે તમે કયા ક્રિયાપદનો ઉપયોગ કરશો અહીંયા પ્રશ્ન વાક્ય બનાવવા માટે આર તો અહીંયા આવશે આર પછી અહીંયા બી અહીંયા ગ્રંથ છે અહીંયા પણ જુઓ છેલ્લો અક્ષર એન છે એની આગળ એક સ્વર છે તો છેલ્લો અક્ષર બેવડાઈને આપણે આઈએનજી પ્રત્યે લગાવીશું ઓકે તો આર યુ ડબલ એન આઈ એન જી એક જ સ્વર છે માટે બે સ્વર સાથે હોય તો આપણે બેવડાતા નહીં તો આર યુ डबल एन आई एन जी आठवीं खाली जगह दिनेश एंड महेश કોઈ પણ વ્યક્તિનું નામ આવી શકે છે
जो अंकित एंड पूजा आर सिंगिंग द सॉन्ग, अंकित एंड पूजा आर सिंगिंग अ सॉन्ग। अहिया तमने पूछे के हूँ की प्रश्न वाक्य बनाओ, हूँ तो हूँ व्यक्ति वाक्य वपराय छे बेटा, तो व्यक्ति ने बनने नाम काढ़ी नाखवाना बराबर, तो हूँ आवशे अहिया बराबर, तो अहिया आवे तमारे प्रश्न तमारे एक वचन में थशे हूँ ही अहिया भले आर आपी छे पर हूँ इज सिंगिंग अ सॉन्ग बराबर, त्रीजो पुरुष एक वचन में थशे हूँ इज सिंगिंग अ सॉन्ग। बीजू छे गीता इज राइटिंग द पोएम, गीता इज राइटिंग अ पोएम। अहिया तमने पूछ्यु व्हाट, व्हाट थी प्रश्न पूछो, तो व्हाट थी प्रश्न पूछवा माटे शू लखे छे, व्हाट एटले शू, तो सुना जवाब नी अंदर तमारे जे आपेलू छे तो पोएम लखे छे तो કાઢી નાખવાનું બરાબર, તો વોટ પછી બધું એને જ મૂકવાનું, વોટ પછી તરત જ ક્રિયાપદ ઇઝ ગીતા રાઇટિંગ, વોટ ઇઝ ગીતા રાઇટિંગ, ગીતા શું લખી રહી છે, તો ગીતા ઇઝ રાઇટિંગ અ પોએમ, તો પ્રશ્નમાં જવાબ આવે નહીં પોએમ આવે નહીં, વોટના અનુસંધાનની અંદર તમારે પોએમ આન્સર છે એટલે એક ક્વેશ્ચન બનાવવામાં એનો ઉપયોગ કરવાનો નહીં, ઓકે બેટા। હવે આપણે જોઈશું વેર થી પ્રશ્ન વાક્ય, તો વેર જે તમને પ્લેસ બતાવે છે, જો જ્યારે જ્યારે સ્થળનો નિર્દેશ કરવાનો હોય છે બેટા ત્યારે તમારે વેર થી પ્રશ્ન પૂછવાનો, તો જ્યારે તમે વેર થી પ્રશ્ન પૂછો છો ત્યારે સ્થળનો નિર્દેશ કરેલો તમારે કાઢી નાખવાનો છે। દાખલા તરીકે જો વી આર વોકિંગ ઇન ધ ગાર્ડન, વી આર વોકિંગ ઇન ધ ગાર્ડન, અહીંયા ગાર્ડન પ્લેસ છે, તો જ્યારે જ્યારે તમે વેરથી પ્રશ્ન બનાવો છો તો ગાર્ડન પ્રશ્ન વાક્યમાં આવતું નથી, તો એની જગ્યાએ તમારે મૂકી દેવાનું છે વેર બરાબર, પછી તરત જ આવશે યાર વેર આર યુ વોકિંગ, તમે ક્યાં જઈ રહ્યા છો, તો વી આર વોકિંગ ઇન ધ ગાર્ડન, ઓકે બેટા। પછી આવશે વેન, એવી જ રીતે વેન સમય માટે બતાવે છે, તો જ્યારે જ્યારે તમે સમય આપેલો હોય છે તો સમય પ્રશ્ન વાક્યની અંદર આવતો નથી, જ્યારે જ્યારે તમે વેનથી પ્રશ્ન વાક્ય બનાવો ત્યારે, તો દાખલા તરીકે અહીંયા છે painting 10
ट्रीज सॉरी पेंटिंग में दिया प्लांटिंग चले गया प्लांटिंग के बहु टीआईएनजी दे आर प्लांटिंग 10 ट्रीज 10,000 वृक्ष वृक्ष रोपी रहा है बराबर तो અહીંયા આપણે હા મેં પ્રશ્ન પૂછીશું તો સંખ્યા કરતા તો શબ્દ નીકળી જશે બરાબર હાઉ મેની પછી હા મેની કરતા એ વિચાર નહીં આવે હાઉ મેની ટ્રીસ લેવો પડશે હાઉ મેની ટ્રીસ આર ધે પ્લાન્ટિંગ તેઓ કેટલા વૃક્ષો રોપી રહ્યા છે એટલે આપણે બેટા ક્રિયાપદ વાક્ય રચના જોઈ અને WH થી બનતા પ્રશ્ન પણ જોયા અને ખાલી જગ્યામાં ક્રિયાપદના નિયમોને લાગુ પાડી અને આપણે ખાલી જગ્યાઓ પણ પૂરી કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ની અંદર એટલું યાદ રાખવાનું કે એમ ઈ જહાર વત્તા ક્રિયાપદ ને ing પ્રત્યે પણ ing લગાવતા પહેલા તમારે ઈ હોય તો ઈ કાઢીને ing લગાવવાનો છે બરાબર એક સ્વર હોય તો છે લોક તો બેવડાને ing લગાવવાનો છે બે સ્વર હોય તો ક્રિયાપદ ને બેવડાયા વગર આઈએનજી પ્રત્યે લગાવજે આ બધા નિયમો ધ્યાનમાં રાખી અને તમારે ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે કે બેટા થેન્ક યુ